हेलो डियर स्टूडेंट्स, वेलकम टू द क्लास। आज आखो लेक्चर आप स्प्रिंग आजूबाजू रमवा स्प्रिंग बॉडी ने डिस्कशन करशो। स्प्रिंग की स्थिति ऊर्जा के लिए स्प्रिंग ने जयरे खेचीए थे तरह शूँ थे, स्प्रिंग ने जैसे दबावे तरह शूँ थे, एना उदाहरण, एना स्वाध्याय दाखला, एना एमसीक्यू एवं डिस्कशन आज आप करवाना है। तो आज आप टॉपिक है ये स्प्रिंग। तो पहला में पहला टॉपिक है स्प्रिंग की स्थिति ऊर्जा, एम स्प्रिंग बॉडी आप सीखी लेना है। हमें विचारो, एक नॉर्मल कंडीशन में एक स्प्रिंग नी साथे एक ब्लॉक ने बांधेलो है, अत्य जराक पर स्प्रिंग खेचायेली है नहीं, एट्ले कि स्प्रिंग नु स्थानांतर है एक्स बराबर जीरो है, तरह स्प्रिंग में बॉल जो लगे ये जीरो है, भेजा में जाए। हवे हूँ आ पोजिशन थी स्प्रिंग ने थोड़ो खेचू छू बाह्य बल वडे, अँ मैं एफ एक्सटर्नल आपूँ है, कई बाजू आपूँ है बहार की तरफ आपेलू है। जब हूँ एफ एक्सटर्नल बहार की तरफ आपूँ छूँ तरह स्थानांतर जो आ ओरिजिनल लाइन की जमणी बाजू एट्ले कि एक्स स्थान आए, परंतु खरेखर थशे शू, हवे स्प्रिंग जयरे एक्सटेन्ड थाय छे, स्प्रिंग जयरे खेचाय छे, तो स्प्रिंग पोतानी मूळ स्थिति में पाछु आववा माटे जे बळ लगाड़े छे एने नाम आपीए आपणे पुनःस्थापक बळ। पुनःस्थापक बळनो मतलब शुं थाय, पोतानी मूळ परिस्थिति में पाछु आववा माटे लागतुं बळ, पोतानी मूळ स्थिति में पाछा आववा माटे स्थानांतरनी विरुद्ध में लागत बल। बोल हा के ना, पोता मूल स्थिति में पाछा आवा स्थानांतर विरुद्ध में लागत बल एने कहवाय, एने कहवाय पुनःस्थापक बल, अथवा तो तमे कही सको स्प्रिंग बल। कि स्प्रिंग है तमे एक वक्त खींचो छो तो स्प्रिंग पोता मूल स्थिति में पाछा आवा स्थानांतर विरुद्ध दिशा में जो बल लगाड़े छे, अत्यारे स्थानांतर छे धन छे, तो पुनःस्थापक बल ऋण दिशा में आवे के न आवे, आटली वस्तु तो खबर पड़ी के नहीं। हवे जो हूँ आ स्प्रिंग ने दबावत तो मैं एफ एक्सटर्नल कई बाजू आप होत, आ बाजू आप होत, बोला के ना, बाह्य बल वे हूँ स्प्रिंग ने दबाऊँ तो स्प्रिंग नी पोतानी ओरिजिनल पोजिशन में अँ स्थानांतर अत्य ऋण थो, तो स्प्रिंग पोतानी ओरिजिनल पोजिशन में आवा माटे स्थानांतर ने विरुद्ध दिशा में एट्ले कि ऋण ने बदले धन दिशा में पुनःस्थापक बल लगाड़े, बोलो हा के ना। तो आ पुनःस्थापक बल है, जेटलू तमे स्थानांतर वधारे कराओ, जेम एक्स नु मूल्य वधारे होय, तमे मानो कि नानी एवी स्प्रिंग खेचो तो पुनःस्थापक बल ओछू लगे, थोड़ुं वधारे खेचो तो पुनःस्थापक बल एना करता वधारे लगे, एना करता वधारे खेचो तो पुनःस्थापक बल एना करता पण वधारे लगे। एटले पुनःस्थापक बल छे ए स्थानांतरना समप्रमाणमां होय, पुनःस्थापक बल छे ए स्थानांतरना समप्रमाणमां होय। आ ज स्टेटमेंटने हुकनो नियम कहे छे, केनो नियम कहे छे, हुकनो नियम, हुक नामनो वैज्ञानिक रॉबर्ट हुक। तो स्प्रिंग बल है ये स्थानांतरना समप्रमाण में होटे एफ एस बराबर एक्स, समप्रमाणता की निशानी दूर करूँ मैं माइनस के मूका, माइनस शाटे, माइनस शाटे, कारण के स्थानांतर और स्प्रिंग बल परस्पर विरुद्ध दिशा में है। स्थानांतर धन हो तो पुनःस्थापक बल ऋण दिशा में हो, स्थानांतर ऋण दिशा में हो तो पुनःस्थापक बल धन दिशा में हो, एट्ले मैं ऋण निशानी मूकी है। क्लियर? के अचणाक है जेने कहवा स्प्रिंग नो अचणाक, स्प्रिंग नो बल अचणाक बोलो, स्प्रिंग नो बल अचणाक बोलो, स्प्रिंग अचणाक बोलो, खाली बल अचणाक बोलो, खाली वल अचणाक बोलो, वॉट एवर। क्लियर? हवे के नो एकम जोतो होय तो एफ एस ना छेद में एक्स, एफ एटले न्यूटन, एक्स एटले मीटर, बल अचणाक ने एकम थशे न्यूटन पर मीटर। हवे एकम लंबाई दीठ जेमा बल वधारे, एकम लंबाई दीठ जेमा बल वधारे, जेम के मोटो होय, जेम के मोटो होय एम स्प्रिंग तमारी अकड़ होय, एकदम कड़क कड़क स्प्रिंग हुई, तुम जो इजीली खेची न सको, ट्रकनी पाछळना भाग में बे स्प्रिंग हुई, ते स्प्रिंग नरम हुई तो तुम इजीली स्प्रिंग ने खेची सको, पहले अपनी पेन्सिल में टकटकवाड़ी पेन्सिल के टकटकवाड़ी बॉल पहले एम जो स्प्रिंग आए खेचो भेगी पाछी पुनःस्थापक बल लगवा जेवा नहीं रहेवा देता, तुम एक्सटर्नल फोर्स एटलू बधुं आपी दियो कि बिचारू पोतानी मूळ स्थिति में पाछू ज नहीं आवतो, एनी जे लिमिट हती ए तमे पूरी ज कर दीधी, तो एना माटे के केवो होय नरम होय। क्लियर छे? हवे હવે એફ એસની વિરુદ્ધમાં તમારે સ્પ્રિંગને ખેંચી હોય, પુનઃસ્થાપક બળ તો લાગવાનું જ છે, પુનઃસ્થાપક બળ તો લાગે છે, પરંતુ એફ એસની વિરુદ્ધમાં તમે ખેંચો એટલે કરવું પડતું કાર્ય એમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે, બોલા કે ના। તો ડબલ્યુ એસ બરાબર એફ એસ ડી એક્સ, વેરિયેબલ ફોર્સનું ઇક્વેશન, કારણ કે એક્સ બદલાય, એક્સ એફ એસ વેરિયેબલ છે, ખબર પડી કોઈને, એફ છે ચલ છે, નો ખબર પડી, એક્સ નાનો હોત તો બળ ઓછું લાગત, વધારે લાગત, વધારે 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 વધારે, એક્સની વેલ્યુ બદલાય તો એફ બદલાય છે, એટલે વેરિયેબલ ફોર્સ વડે થતું કાર્ય એનો ઇક્વેશન મૂક્યું, એફ એસ દેખાય ને માઇનસ કે એક મૂક્યા, માઇનસ કે ચાર એક્સનું એક્સ સ્ક્વેર બાય ટુ, લિમિટ મૂકી એક્સ એમ, એક્સ એમ શું છે પોઝિશન, છેલ્લી પોઝિશન એક્સ એમ મેક્સિમમ, એના આધારે તો પુનઃસ્થાપક બળ વડે થતું કાર્ય માઇનસ કે એક્સ એમ સ્ક્વેર બાય ટુ અથવા વન બાય ટુ કે એક્સ સ્ક્વેર, આને કેમ યાદ રાખશું, વન બાય ટુ કે એક્સ સ્ક્વેર,
અને કરવું પડતું કાર્ય સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે તો સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા -1/2 kx² પુનઃસ્થાપક બળ વડે જે સ્થિતિ ઉર્જા ઉત્પન્ન થયા માઇનસ હોય તો બાહ્ય બળ વડે તમે પૂછો તો એફ એક્સટર્નલ અને સ્થાનાંતર એક જ દિશામાં હોય તો 1/2 kx² આવે. એટલે હું લખી દઉં, કન્ફ્યુઝ ન થતા. સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા બી આવે કઈ કઈ, એક એફએસ દ્વારા લખવી હોય તો યુ બરાબર -1/2 kx² એફએસ શું છે? સ્પ્રિંગ ફોર્સ. અને એફ એક્સટર્નલ માટે લખવી હોય તો યુ બરાબર 1/2 kx² તો પ્લસ આવે. આ ખબર પડી? હવે એના મેં ગ્રાફ બનાવ્યા. આ એફ વિરુદ્ધ એક્સનો ગ્રાફ છે, એ લખતા ભૂલી ગયો, અહીંયા હું લખી દઉં. એફ વિરુદ્ધ એક્સનો ગ્રાફ છે તો તને ખબર કેમ પડે? પહેલાં તો બે લાઇન દોર નાખી, આ સેન્ટરવાળી લાઈન, આ માઇનસ સ્થાનાંતરવાળી લાઈન અને આ પ્લસ સ્થાનાંતરવાળી લાઈન, ક્લિયર? એની એ જ લાઈનમાં હું ગ્રાફ બનાવું છું. પુનઃસ્થાપક બળ બરાબર શું થાય? એફએસ બરાબર -kx. તો વાય બરાબર -mx થયું, ઢાળ નેગેટિવ આવ્યો, ઢાળ નેગેટિવ આવ્યો તો લાઈન આમ આવે કે ન આવે એ તો ખબર કે નહીં આવે, એ કંઈ શીખવાડવાનું નથી હોય મારે અત્યારે. વાય બરાબર -kx, તો એફ વિરુદ્ધ એક્સના ગ્રાફ વડે ઘેરાતો એરિયા તમને કાર્ય આપે કે ન આપે? તો આ એરિયા કેટલો થશે? 1/2 kx² પાયો ગુણ્યા વેધ કરીને ચેક કરો ને તોય થઈ જાય. આ એક્સ છે, આ 1/2 k, આ બોર્ડ થાય, બોર્ડ આ શું થશે? બોર્ડ 1/2 પાયો ગુણ્યા વેધ, 1/2 ના 1/2 પાયો કેટલો છે? એક્સ જેટલો. વેધ કેટલો છે? તો કે આ બોર્ડ છે, બોર્ડ દેખાય ને -kx મૂકી દો તો -kx² / 2 થઈ ગયા. તો આ પુનઃસ્થાપક બળ માટે માનો કે બાહ્ય બળનો ગ્રાફ જોતો હોય તો બાહ્ય બળ અને સ્થાનાંતર એકબીજાના સમપ્રમાણમાં છે, એફ એક્સટર્નલ પ્રોપોર્શનલ ટુ એક્સ. તો ત્યાં વાય બરાબર mx ગ્રાફ આવે તો ઢાળ પોઝિટિવ થયો, આનો એરિયા કેટલો આપશે? kx² / 2 પર નિશાની કેવી આવશે? પોઝિટિવ, કારણ કે ઉપરનો એરિયા છે એટલે પ્લસ આવે, આ નીચેનો એરિયા છે એટલે માઇનસ આવે. બોલ ભાઈ, આ કેના આમાં કોઈ ડાઉટ છે? સ્પ્રિંગ બળ -fs = -kx, સ્પ્રિંગ ફોર્સ, સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા -1/2 kx², પુનઃસ્થાપક બળ વડે હોય તો માઇનસ આવે, બાહ્ય બળ દ્વારા હોય તો પ્લસ આવે. આકૃતિ ખબર છે, આ ગ્રાફ ખબર છે, ઇક્વેશન ક્યાંથી હોય કે ખબર જરૂરી નથી, કે એ ખબર પડી ગઈ કે ન પડી, આટલી વસ્તુ યાદ રાખવાની છે. એકદમ સરસ મજાની રીતે લખી દીધી છે, આપણને હવે યાદ રહેવું જોઈએ. આ સ્પ્રિંગની જે કંઈ સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જા છે એનો એક ગ્રાફ તમને બતાવવાનો છે. કેવી રીતે છે પહેલાં જોઈ લઈએ, પહેલાં વ્યવસ્થિત સમજી લઈએ. એટલે તમને વધારે આઈડિયા આવે. આ બધી વસ્તુઓ ચેકી નાખો, આની કંઈ જરૂર નથી. હવે આ ભલે ગ્રાફ લે. હવે છે ને આ છે ને મેક્સિમમ પોઝિશન છે, હું ગ્રાફ ખાલી જસ્ટ ફેરફાર કરું છું અને હું xm નામ આપી દઉં. મેક્સિમમ પોઝિશન xm બાજુ અને ઋણમાં મેક્સિમમ પોઝિશન xm. હવે તમે વિચારો, તમારે ખાલી મને કહેવાનું છે ગતિ ઉર્જા, સ્થિતિ ઉર્જા અને યાંત્રિક ઉર્જા, ક્લિયર? ટેક્સ્ટબુકમાં વી સંજ્ઞા યુઝ કરી, આપણે સ્થિતિ ઉર્જા માટે સંજ્ઞા યુઝ કરીએ છીએ યુ. ત્રણ પોઝિશનની ડિસ્કશન કરીએ. એક મહત્તમ જમણી બાજુનું બિંદુ, એક x = 0 વચ્ચેની પોઝિશન એટલે કે મીન પોઝિશન, અને એક x = -xm. હવે શું થાય આમાં જુઓ, તમે જ્યારે વિચારો x = xm આગળ હોય, આ જગ્યા પાસે હોય, ત્યાં ગતિ ઉર્જા 0 હોય. શા માટે? કારણ કે તમે ત્યાંથી હજી મૂકવાની શરૂઆત કરવાના છો. એટલે જ્યારે તમે ખેંચી રાખો, ચાલો આમ અહીંથી મેં પોઝિશનને ખેંચ્યું બ્લોકને, તો અહીંયા એની ગતિ ઉર્જા કેવી હોય? 0. પરંતુ એ જગ્યાએ એની પાસે મેક્સિમમ સ્થિતિ ઉર્જા હોય, ના ખબર પડી. શા માટે? સ્પ્રિંગ જેમ ખેંચાશે એમ એનામાં સ્થિતિ ઉર્જા વધતી હશે, કારણ કે ખેંચવા માટે પહેલાં તો યાદ કરાવું, સ્પ્રિંગ સરક્ષી બળ છે અને સરક્ષી બળ વડે થતું કાર્ય સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે. બોલા કે ના? તો જેમ ખેંચીશું હોય ને એમ મારે વધારે કાર્ય કરવું પડશે, આ બધું જ કાર્ય સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે. તો મેક્સિમમ એ xm જેટલું ખેંચ્યું, તો xm પાસે સ્થિતિ ઉર્જા મેક્સિમમ હોય કે ન હોય?
वन बाय टू के एक्स एम से निशानी नहीं लगते कारण के बाह्य बल की स्थिति ऊर्जा लिखी है अपने गति ऊर्जा ने स्थिति ऊर्जा सरवाळो के वन बाय टू के एक्स एम स्क्वेर क्लियर आखबर पेड़ी शाटे गति ऊर्जा जीरो हजी तब ब्लॉक मूको नहीं जो अँ थी ब्लॉक मूकी दईस अल ब्लॉक आम खेचाश तो मेक्सिम में मेक्सिम गति ऊर्जा पास क्या हो एक्स बराबर जीरो पास हो एक्स बराबर जीरो पास हो तरह एनी स्थिति ऊर्जा जीरो हो ना खबर पड़ी तरह एनी स्थिति ऊर्जा जीरो हो अरे यार शाटे स्थिति ऊर्जा जीरो हो कारण के तो एने रिलेक्स पोजिशन थी गई रिलेक्स पोजिशन में तेरे कहीं कार्य करवा है आराम से मजा आए एक्स बराबर जीरो आगे एनी स्थिति ऊर्जा जीरो थी गई एनी स्थिति ऊर्जा केवी थी गई जीरो हवे एक्स हजी एक वस्तु आगे करूँ एक्स बराबर माइनस एक्स एम पास हो तरह एक्स बराबर माइनस एक्स एम पास हो तरह मतलब मैं खींची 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 अँ लई आव तो अँ गति ऊर्जा जीरो थी जाए अँ एनी गति ऊर्जा केवी थी जाए जीरो परंतु एनी पास स्थिति ऊर्जा मेक्सिमम होय के ना होय तो स्थिति ऊर्जा केटली होय वन बाय टू के एक्स एम स्क्वेर सरवाळो करो वन बाय टू के एक्स एम स्क्वेर ओके हवे एक्स बराबर जीरो आग एनी स्थिति ऊर्जा तो जीरो थी गई कारण के रिलेक्स पोजिशन में आई गई पर ज्यादा अँ थी तब मूकू हे एट अँ थी आम भागसे कि नहीं पे अँ थी आम भागसे तो ब्लॉक आनी वच्चे गत करते हे गति करतु हे तो जयरे एक्स बराबर जीरो पास हे तरह वेग मेक्सिमम होग मेक्सिमम होटे गति ऊर्जा महत्तम थे हा कि ना एक्स बराबर जीरो पास थी जरा पसार थे जो तब अँ थी मूकू अरे धीमे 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 वच्चे वच्चे भागसे पे अँ थी अँ आगो पाछ आम भाग से तरह एक्स बराबर जीरो आगे वेग मेक्सिमम हो तो जो आ एम दरों ब्लॉक हो तो यह गति ऊर्जा के लिए थी वन बाय टू एम वी स्क्वेर हम तमने थे सर गति ऊर्जा और स्थिति ऊर्जा सरवाळो वन बाय टू एम वी स्क्वेर तो सर आ तो बी सेम क्या आया त्रय में आ बी में सेम आया खरेखर जो बॉल संरक्षी हो बॉल संरक्षी हो तो यांत्रिक ऊर्जा संरक्षण थव जो कि न थव जो अरे यार ना खबर पड़ी बॉल संरक्षी हो तो यांत्रिक ऊर्जा संरक्षण थे कि ना थे एक आगळना आगळना लेक्चर में नोट लखावेली छे हवे तमे विचारो ये हूँ तमने साबित कर दो कोईपण आम एक स्थान मान लियो कोईपण एक्सम स्थान नहीं वच्चे गमे ते एक स्थान कोईपण स्थान मान लियो कि ज्यां स्थिति ऊर्जा ने गति ऊर्जा बने हो आ बाजू मानो कि आ बाजू मानो गमे ते गमे ते कोई एक स्थान आगळ गमे ते कोई एक स्थान आगळ मानो कि एनो वेग वी होय तो गति ऊर्जा एम वन बाय टू एम वी स्क्वेर थाय हा के ना एनी स्थिति ऊर्जा वन बाय टू के एक्स स्क्वेर थाय कारण के मानो एक्स जेटलो खेचेलो होय तो स्थिति ऊर्जा वन बाय टू के एक्स स्क्वेर होय एक्स टू जेटलो खेचेलो होय एक्स थ्री जेटलो खेचेलो होय एक्स एम जेटलो खेचेलो होय तो ई प्रमाण स्थिति ऊर्जा थाय हवे गति ऊर्जा ने स्थिति ऊर्जा सरवाळो करो ने तो ई बराबर के वत्ता यू करो तो आ केटला थशे वन बाय टू एम वी स्क्वेर वत्ता वन बाय टू के एक्स स्क्वेर अने आ बने सरवाळो आ बने सरवाळो हमेशा मेन पोजिशन जेटलो थाय मीन पोजिशन वन बाय टू के एक्स स्क्वेर जेटलो थे गति ऊर्जा और स्थिति ऊर्जा सरवाळो हवे आमा जो स्थिति ऊर्जा नहीं आप आ हमेशा अचल हो हमेशा केव हे अचल हे कोईपण एक मेन पोजिशन एक्स मेटनी पोजिशन यान आ एक्स मेटनी पोजिशन आ बेनो सरवाळो करो एक्स टू मैं करो एक्स थ्री मैं करो बेनो सरवाळो करो छेले वन बाय टू के एक्स एम स्क्वेर ज आए के एक्स एम स्क्वेर मत सॉरी मीन नहीं आ मेक्सिमम पोजिशन है मेक्सिमम पोजिशन जेनी पास यांत्रिक ऊर्जा होटल ज आए अरे यार सर नहीं खबर पड़ती हाँ बड़ एक्स एम आग गति ऊर्जा जीरो होती परंतु स्थिति ऊर्जा मेक्सिमम होती बेनो सरवाळो करो तो आटलो आयो कि नो यांत्रिक ऊर्जा जेटो आयो कि नो आयो माइनस एक्स एम आगे आटलो जो आ मतलब एवं थी गया आ खरेखर साची यांत्रिक ऊर्जा है जी हमेशा अचल जानी है जी हमेशा अचल रहेवानी छे तमे कोई पण पोजिशन पर बात करो मानो कि तमे आ बिंदु की बात करता हो आ बिंदु की तो अँ तमे केटलो खेचो एक्स जेटलो खेचो तो आनी पासे एक्जेक्ट तमारे अँ लगीन खेचो ने तो स्थिति गति ऊर्जा जीरो थाय परंतु अँ वच्चे जे आम पसार थतो हशे त्यारे एनी पासे वेग हशे अने आ पोजिशन में एनी पासे स्थिति ऊर्जा पण हशे मानो कि स्थिति ऊर्जा छे वन बाय टू के एक्स स्क्वेर कारण के एक्स जेटलो खेचो एनी पासे वी जेटलो वेग होय तो वन बाय टू एम वी स्क्वेर गति ऊर्जा होय परंतु आ बेनो सरवाळो तो वन बाय टू के एक्स एम स्क्वेर जेटलो ज थाय हा के ना हवे एक्स बराबर जीरो आगे एनी स्थिति ऊर्जा जीरो थी गई आने जीरो कही दियो तो वन बाय टू के एक्स एम स्क्वेर बराबर वन बाय टू एम वी स्क्वेर तो वन बाय टू एम वी स्क्वेर खाली वैधा के नहीं तो वन बाय टू एम वी स्क्वेर देखाई मैं वन बाय टू के एक्स एम स्क्वेर लखी सकूँ न लखी सकूँ ना खबर पड़ी तेने
आना आटलू नहीं हवे अहीं आपणी पास स्थिति ऊर्जा नहीं क्या पोजिशन है एक्स बराबर जीरो आगे स्थिति ऊर्जा नहीं मात्र गति ऊर्जा है पर यहाँ एक्स बराबर जो अहीं लखी नाखो एक्स बराबर एक्सएम आगे एक्स बराबर एक्सएम आगे गति अहीं लखी नाखो वी मेक्सिमम हशे वी मेक्सिमम हशे परंतु स्थिति ऊर्जा केवी थशे जीरो मतलब अहींथी तमे विचारो अहीं स्थिति ऊर्जा मेक्सिमम स्थिति ऊर्जा घटे घटे त्रण पोजिशन जो बताऊँ अहीं तमने आ एक्सएम पोजिशन आ एक्स बराबर जीरो पोजिशन आ एक्स बराबर माइनस एक्सएम पोजिशन हवे स्थिति ऊर्जा ने गति ऊर्जा डिस्कशन करो अहीं मानो के स्थिति ऊर्जा लखो अहीं मानो के गति ऊर्जा लखो हवे हां बढ़िया एक्सएम आगे गति ऊर्जा केवी छे एक्सएम आगे गति ऊर्जा केवी छे जीरो अहीं जीरो एक्सएम आगे गति ऊर्जा जीरो माइनस एक्सएम आगे गति ऊर्जा जीरो अने एक्स बराबर जीरो आगे मेक्सिमम है एटले अहींथी तमे मूको गति ऊर्जा वधे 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 मेक्सिमम घटे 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 जीरो ना खबर पड़ी ना खबर पड़ी शा माटे अहींथी तमे मूको એટલે ગતિ ઉર્જા વધે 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 મેક્સિમમ ઘટે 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 જીરો વધે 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 મેક્સિમમ ઘટે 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 જીરો અહીંથી આમ અહીંથી મેનીમાં ચાલુ છે જ્યારે સ્થિતિ ઉર્જાની વાત કરું તો અહીંયા સ્થિતિ ઉર્જા મેક્સિમમ અહીંયા સ્થિતિ ઉર્જા મેક્સિમમ આ યુ મેક્સિમમ અહીંયા પણ યુ મેક્સિમમ એક્સએમ આગળ યુ મેક્સિમમ ને તો અહીંથી તમે મૂકો ખેંચીને સ્થિતિ ઉર્જા ઘટે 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 ઝીરો વધે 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 મેક્સિમમ ઘટે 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 ઝીરો વધે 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 મેક્સિમમ પડી ખબર ઘટીને ઝીરો થઈ આની લાઈન કાપી નાખો આ દૂરવાની જરૂર નથી કંઈ ઘટીને ઝીરો થઈ વધે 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 મેક્સિમમ તો અહીંયા સ્થિતિ ઉર્જા કેવી થઈ ગઈ ઝીરો ગતિ ઉર્જા કેવી થઈ ગઈ મેક્સિમમ અહીંયા ગતિ ઉર્જા ઝીરો ગતિ ઉર્જા ઝીરો સ્થિતિ ઉર્જા મેક્સિમમ સ્થિતિ ઉર્જા મેક્સિમમ ગતિ ઉર્જા મેક્સિમમ આ ગ્રાફ આઈએમપી છે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો ગમે તે સમયે કરો હંમેશા હંમેશા અચળ જ આવે સ્થિતિ ઉર્જા અને ગતિ ઉર્જાનો સરવાળો હંમેશા કેવો આવશે અચળ જ આવશે શા માટે કારણ કે સ્પ્રિંગનું જે બળ છે એ સરકસી બળ છે કેવું છે સરકસી બળ છે આ ભેજામાં ગયું કે નહીં આ ગ્રાફ બહુ અગત્યનો છે એક વખત ફરીથી જે કંઈ કથા કહેલી છે એ કહી દઉં છું એટલે કોઈને ઘણા બધાના મનમાં કન્ફ્યુઝન હોય તો એ નીકળી જાય અહીં લખી દઉં આ એક્સએમની પોઝિશન છે આ ઝીરોની પોઝિશન છે આ માઇનસ એક્સએમની પોઝિશન આ સ્પ્રિંગની નોર્મલ સ્થિતિ છે એક્સ બરાબર જીરો આગળની હવે તમે સ્પ્રિંગને ખેંચી ક્યાં સુધી ખેંચી એક્સએમ જેટલી ખેંચી હવે તમે ખેંચીને પકડી રાખો છો તો એની પાસે અહીંયા યુ મેક્સિમમ હશે સ્થિતિ ઉર્જા મેક્સિમમ હશે પરંતુ ગતિ ઉર્જા જીરો હશે પુનઃસ્થાપક બળ આ દિશામાં લાગશે ચલો હા કે ને હવે સ્પ્રિંગને તમે કમ્પ્રેસ કરી રાખી છે હવે પુનઃસ્થાપક બળ આ બાજુ લાગશે સ્થાનાંતર છે કેટલું માઇનસ એક્સએમ તો આ પોઝિશનમાં આ પોઝિશનમાં સ્થિતિ ઉર્જા મેક્સિમમ થશે ગતિ ઉર્જા ઝીરો થશે પરંતુ જ્યારે સેન્ટર પરથી પસાર થતું હશે બે બાજુ લાઈન ખરેખર સમાન રહેવી જોઈએ પણ મેં બે બાજુ અલગ અલગ છે રેડી જ્યારે સેન્ટરમાંથી પસાર થતું હશે ત્યારે એની પાસે વેગ મેક્સિમમ હશે વેગ મેક્સિમમ હોય એટલે ગતિ ઉર્જા કેવી થાય મેક્સિમમ થાય વન બાય ટુ એમ વી સ્ક્વેર પરથી પરંતુ સ્થિતિ ઉર્જા ઝીરો થાય કારણ કે એની નોર્મલ પોઝિશન છે સ્પ્રિંગની આ ભેજામાં કયું કે નહીં એટલે સ્થિતિ ઉર્જા ઘટે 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 ઝીરો વધે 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 મેક્સિમમ ગતિ ઉર્જા વધે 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 મેક્સિમમ ઘટે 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 ઝીરો અહીંયા બતાવું તને સ્થિતિ ઉર્જા મેક્સિમમ ઘટે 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 ઝીરો વધે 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 મેક્સિમમ પાછા આવવા તો સ્થિતિ ઉર્જા ઘટે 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 ઝીરો વધે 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 મેક્સિમમ ગતિ ઉર્જા અહીંયા ઝીરો વધે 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 મેક્સિમમ ઘટે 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 ઝીરો વધે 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 મેક્સિમમ ઘટે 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 ઝીરો
चलो क्लियर कहीं तो स्प्रिंग ना टॉपिक में कोई जतना डाउट रहना चाहिए नहीं। पुनःस्थापक बल वे थतु कार्य ऋण हो माइनस वन बाय टू के एक्स स्क्वायर, बाह्य बल वे थतु कार्य धन हो प्लस वन बाय टू के एक्स स्क्वायर। तो पुनःस्थापक बल की स्थिति ऊर्जा माइनस वन बाय टू के एक्स स्क्वायर, बाह्य बल की स्थिति ऊर्जा प्लस वन बाय टू के एक्स स्क्वायर। क्लियर है? ओके चलो उदाहरण 6.8 दाखलो काढ़ो। मस्त दाखलो छे। तमने एवं कीधु कि कार ना एक्सिडेंट ने त्रादस्य करवा माटे, मतलब वन टाइप ऑफ एक्सपेरिमेंट लोग करता होय छे एना माटे कि कार ने अथडामण ने सिम्युलेशन करवा माटे कार ना उत्पादकों जुदा जुदा स्प्रिंग अचळांक वाली स्प्रिंग साथे कारों की अथडामण नो अभ्यास करे छे। तमने खबर है तो NCAP रेटिंग आए कार ना सेफ्टी माटे ना रेटिंग आपते 3 स्टार 4 स्टार 5 स्टार, सेम एना जेवो एक्सपेरिमेंट छे। एक एवं त्रादस्य विचारो कि जेमां 18 किलोमीटर प्रति कलाकनी झड़पथी लीसा रस्ता पर गति करती, रस्तो लीसो छे एम दौड़ी कार केटलू दौड़े छे 1000 किलोग्राम दौड़ी कार 18 किलोमीटर प्रति कलाकनी झड़पथी बोलावामां कंई वांधो, जवाब केटलो आव्यो? केटलानी झड़पथी आवे छे 5 मीटर प्रति सेकंड झड़पथी लीसा रस्ता ऊपर आवे छे। लीसा रस्ता ऊपर आवे એટલે વિરુદ્ધ દિશામાં ઘર્ષણ બળ કેટલું થઈ ગયું? 0। એ તો ખબર પડી ગઈ ડાયરેક્ટ। સમસ્થિતિજ રીતે લગાડેલ 6.25×10³ ન્યૂટન પર મીટર સ્પ્રિંગ અચળાંકવાળી, તમને સ્પ્રિંગ અચળાંક કે આપ્યો છે 6.25×10³ ન્યૂટન પર મીટર। જો MCQ બનાવવા માટે IMP દાખલો છે, મસ્ત MCQમાંથી બનાવી શકે, બેઠા બેઠા MCQમાં પૂછાઈ શકે। એક સ્પ્રિંગ છે એ તમને અહીંયા આવી રીતે લગાવેલી છે, એની સાથે આ બ્લોક કાર આવીને અથડાશે। સ્પ્રિંગ અચળાંકવાળી સ્પ્રિંગ સાથે અથડાય છે, સ્પ્રિંગનું મહત્તમ સંકોચન માનો કે આ કેટલી XM જેટલું સંકોચન થયું અથવા તો X જેટલું સંકોચન થયું। તો જ્યારે કાર છે, જ્યારે કાર સ્પ્રિંગને અથડાશે ત્યારે શું થશે? પહેલાં બોલો જોઈએ, કાર છે એની ગતિ ઉર્જા છે પોતાની સમગ્ર ગતિ ઉર્જા સ્પ્રિંગને આપી દેશે અને સ્પ્રિંગ XM જેટલી અથવા તો X જેટલી દબાશે અને બધી જ સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ કરી લેશે। ના ખબર પડી, સ્પ્રિંગ પોતાની મૂળ પોઝિશનમાં છે, કાર આવીને અથડે એટલે સ્પ્રિંગનું સંકોચન થાય, સંકોચન થાય એટલે પુનઃસ્થાપક બળ આ બાજુ લાગે KX, તો KX વડે થતું કાર્ય તેમાં સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે। હા કે ના? ધીમે ધીમે દબાઈ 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 અહીંયા કાર ઊભી થઈ ગઈ અને સ્પ્રિંગ મેક્સિમમ સંકોચન થઈ ગઈ, કેટલી થઈ ગઈ? X જેટલી। તો લખી નાખું, કારની ગતિ ઉર્જા ઇઝ ઇક્વલ ટુ સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા। હા કે ના? પુનઃસ્થાપક બળની વિરુદ્ધમાં તમે કાર્ય કર્યું, પુનઃસ્થાપક બળ આમ લાગે તમે કાર્ય આ બાજુ કર્યું। કારની ગતિ ઉર્જા 1/2 mv², સ્પ્રિંગની સ્થિતિ ઉર્જા 1/2 kx² કેન્સલ, x² બરાબર mv² / k, તો x બરાબર √m/k × v, √m કેટલા છે? દોડ કેટલું છે? 1000। આ કેટલા છે? k કેટલા છે? 6.25×10³ × v કેટલા છે? તો કે 5। આ 1000 કેન્સલ થઈ ગયા, લાગેલા છે 100/625×5, 100 નું વર્ગમૂળ 10, 625 નું વર્ગમૂળ 25, 5×5, 5×2 = 10 બરાબર 2 મીટર આન્સર। નો કેલ્સી રિક્વાયર્ડ, આવા દાખલા પૂછી શકે, આવો દાખલો પૂછી શકાય, આમાં કાંઈ છે જ નહીં, ખાલી ફોર્મ્યુલા યાદ આવવા જોઈએ પછી સોલ્યુશન કરી નાખો, કેલ્સીની જરૂર નથી પડે। પેજામાં ગયું 100 ઉપર 100 નું વર્ગમૂળ 10, 625 નું વર્ગમૂળ 25, આવા દાખલા પૂછાઈ શકે। ચલો આના પછી 9મો દાખલો જુઓ। તમને એમ કીધું ઘર્ષણના અચળાંક μ = 0.5 મૂલ્ય માટે ઉદાહરણ 6.8 ધ્યાનમાં લ્યો અને સ્પ્રિંગનું સંકોચન ફાઇન કરો, એટલે આ બધી કથા કરી એ 8મા દાખલાની હતી ડાયરેક્ટ। હવે વાત આવી ઘર્ષણ બળ, અહીંયા ઘર્ષણ બળ લાગશે, કેટલું લાગશે? μn અને n બરાબર થઈ જશે mg, ખબર પડી? નીચે તરફ mg, ઉપર તરફ n। હવે અહીંયા બે બળ લાગે, ખબર પડી? ક્યાં ક્યાં?
W बराबर डेल्टा के, W बराबर डेल्टा के एक लखी नाखू W फ्रिक्शन ने कारण वत्ता W स्प्रिंग फोर्स ने कारण इज इक्वल टू डेल्टा के। फ्रिक्शन ने कारण घर्षण बल केटलू थशे म्यू एम जी। आ तो खाली बोर्ड थू अँ लखी दू W फ्रिक्शन इज इक्वल टू एफ इंटू डी, एफ डी पर थी एफ डी कोस थीटा पर थी, चलो एफ देखाय ने एफ डी देखाय ने एक्स जेटलो स्थानांतर लखी आपणे अने कोस एक्स एसी माइनस वन। शाटे कारण के घर्षण पर पहली बाजू स्थानांतर आ बाजू अने आम घर्षण पर वे थतुं कार्य हमेशा ऋण होय। अरे भाई आ के ना बोल तो आनो जवाब आयो माइनस एफ एक्स, एफ एक्स देखाय ने लखी नाखा माइनस म्यू एम जी एक्स। आनो जवाब शुं थई गयो माइनस म्यू एम जी एक्स, स्प्रिंग बॉय वडे थतुं कार्य माइनस वन बाय टू के एक्स। तमने सर ओला में क्या ना लिखा ना बने बाजू प्लस नु सेटिंग थी गयु आप ते लखी सको कि मैं बाह्य बल वे विचार्यू तू, मैं के वे विचार्यू तू बाह्य बल वे विचार्यू तू गति ऊर्जा के एफ डेल्टा के देखाय ने के फाइनल माइनस के इनिशियल, तो के फाइनल गति ऊर्जा जीरो थशे। शाटे कारण के कार अँ स्थिर थी जाए अंतिम कार नो वेग जीरो थी जाए तो वन बाय टू एम वी वेग थी आती थी कारण के वी फाइनल है ये जीरो थी गई। कार स्विंग साथ भटकाई स्थिर थी जैसे बदा में माइनस कॉमन काट नाखो म्यू एम जी एक्स वत्ता वन बाय टू के एक्स स्क्वेर बराबर वन बाय टू एम वी स्क्वेर। अँ थी गमे एम कर एक्स लई आवानो छे, पहला बे वडे मल्टीप्लाय कर दियो लसा लेने टू एम म्यू एम जी एक्स वत्ता के एक्स स्क्वेर बराबर एम वी स्क्वेर। क्लियर? अने एक सरस मजाने फॉर्म्यूलानी जेम लखी नाखो जो के एक्स स्क्वेर वत्ता टू म्यू एम जी एक्स बराबर माइनस एम वी स्क्वेर बराबर जीरो। खबर पड़ी कि ना पड़ी? हवे आने किंमत मूको के किंमत के लिए 6.25 गुणिया 10^3 वत्ता टू म्यू एम जी बेना बे म्यू देखाई ने कितना लखवाना आप 0.5 એટલે 1/2 લખી નાખું, દળ કેટલું છે 1000, જી દેખાય ત્યાં 10 ઇન્ટુ એક્સ માઇનસ કારનું દળ 1000 અને વી સ્ક્વેર 5^25 બરાબર 0। તો આને સોલ્વ કરવું છે, બધામાંથી 1000 કાઢી નાખો, અહીંથી 1000 ગયા, અહીંથી 1000 ગયા, અહીંથી 1000 ગયા, વધ્યા શું 6.25 એક્સ સ્ક્વેર બબે ગયા વત્તા 10 એક્સ માઇનસ 25 બરાબર 0। 1000 કોમન કાઢીને છેદમાં જવા દીધા, ખબર પડી? હવે આ ફોર્મ્યુલા કેના જેવું થઈ ગયું, કેના જેવું દેખાય છે તમને? એ એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બરાબર 0 છે દેખાય દીર્ઘાત સૂત્ર એક સમીકરણ, તો આના બે આમ હોય એક્સ બરાબર માઇનસ બી પ્લસ ઓર માઇનસ ડેલ્ટા બી સ્ક્વેર માઇનસ 4ac અપોન 2a, યાદ આવ્યું? તો આના પરથી બે આમ લખી નાખો, અને એ બરાબર કેટલા થયા 6.25, બી બરાબર 10 અને સી બરાબર માઇનસ 25, તો બે એમ લખવાના થાય તો એક્સ બરાબર માઇનસ બી એટલે 10 પ્લસ ઓર માઇનસ અંડરરૂટ બી સ્ક્વેર માઇનસ 4ac અહીં સાઈડમાં ગોતી લઉં, બીનો વર્ગ 100 માઇનસ 4 એ દેખાઈને 6.25 અને સી દેખાઈને માઇનસ 25। આ 100 માઇનસ માઇનસ પ્લસ વત્તા 25^100 એટલે આ થઈ ગયા 625, તો આનો જવાબ આવ્યો 725, અંડર રૂટમાં 725 ડિવાઈડેડ બાય 2 ઇન્ટુ એ, 2 ઇન્ટુ 6.25 12.50। હવે આને તમારે સોલ્વ કરવાના, આને તમે સોલ્વ કરશો ને 725નું વર્ગમૂળ આવશે પ્લસ ઓર માઇનસ 26.9, એક વખત માઇનસ લ્યો એક વખત પ્લસ લ્યો, એક્સ બરાબર માઇનસ 10 વત્તા 26.9 ડિવાઈડેડ બાય 12.5 અને બીજી વખત એક્સ બરાબર માઇનસ 10 માઇનસ 26.9 ડિવાઈડેડ બાય માઇનસ 12.5। આ સંકોચન શક્ય નથી કારણ કે માઇનસમાં આવે છે, તો અહીંયા શું આવશે
16.9 ભાગ્યા 12.5 કરશો એટલે આન્સર આવશે તમારો 1.35. આ તારો આન્સર. થોડું કોમ્પ્લિકેટેડ છે એટલે પૂછાવાની શક્યતા આ ઓછી છે. પૂછાઈ શકે એવું નથી કે ના પૂછાઈ શકે, કારણ કે અહીંથી તો પછી ખાલી તમારે એક નાનું એવું સાદુરૂપ જ આપવાનું છે, બાકી આ બધું તો ઇઝી જ છે કે નહીં. તો બે દાખલા ભેગા ન પૂછાઈ શકે, ખાલી એકાદો પૂછાઈ શકે. એમાં પહેલો દાખલો નીટ માટે પૂછાવા માટે આઈએમપી છે, આ દાખલો જેડબલી માટે આઈએમપી છે, એટલો સમજી જાઓ. ચલો ક્લિયર છે? તો આશા રાખું છું કે બંને દાખલામાં ખબર પડી ગઈ હશે. સ્વાધ્યાયનો 6.18 જુઓ. હવે સ્વાધ્યાયનો 6.18 તમને એવું કીધું કે એક લોલકના ગોળાને સમસ્થિત સ્થાન પરથી છોડવામાં આવે છે. તમને એક પોઝિશન આપી છે, લોલક અત્યારે આવી રીતે છે. આ લોલક પેલું દોરીવાળું પેન્ડુલમ હોય કે ને, આમાં આમ લોલક કરતો હોય, આ મેક્સિમમ અહીંયા છે, અહીંથી છોડવામાં આવે છે. આ લંબાઈ છે 1.5 મીટર, આ પોઝિશન છે. જો લોલકની લંબાઈ 1.5 મીટર હોય તો ગોળો જ્યારે ન્યૂનતમ બિંદુએ આવે, ન્યૂનતમ બિંદુ એટલે એકદમ નીચેનો બિંદુ, નીચેનો બિંદુ એટલે આ પણ 1.5 જ થાય, એટલે કે અહીંયા જ્યારે આવે ત્યારે ત્યારે તેની ઝડપ કેટલી હશે? અને ઝડપ સમસ્થિતિ દિશામાં હોય, કારણ કે સ્પર્શકની દિશામાં વેગ હોય. અહીં આપેલ છે કે તેની પ્રારંભિક ઉર્જાની 5% જેટલી ઉર્જા હવાના અવરોધક બળ વડે ગુમાવે છે. મતલબ એ બિંદુ પાસે ઉર્જા કેટલી હશે વિચારો જોઈએ. એ બિંદુ પાસે ઉર્જા કેટલી હોય? એની પાસે હાઇટને કારણે ખાલી ઉર્જા હોય, સ્થિત ગતિ ઉર્જા એની 0 હોય, કારણ કે એને પકડેલો છે. એ બિંદુ પાસે ખાલી કઈ ઉર્જા હોય? સ્થિતિ ઉર્જા હશે ખાલી, MgH, કારણ કે ત્યાં ગતિ ઉર્જા 0 હોય. ખબર પડી કે નહીં? કારણ કે એને પકડેલો છે, માત્ર સ્થિતિ ઉર્જા જ હોય હાઇટને કારણે, એની સ્થાનને કારણે. એમ કેટલું છે ખબર નથી, MgH જેટલી ઉર્જા હોય. ચાલો લખી નાખો. એટલે હવે આ જે ઉર્જા છે એના 5% ઉર્જા હવાના અવરોધને કારણે ઘટે છે, હવાના અવરોધમાં વપરાય છે. આનો મતલબ એવો થયો, બિંદુ બી પાસે શું થશે? આની જે સ્થિતિ ઉર્જા હતી એ અહીંયા ગતિ ઉર્જામાં રૂપાંતરણ થશે, કારણ કે જ્યારે નીચે પહોંચશે ત્યારે સ્થિતિ ઉર્જા 0 થઈ જશે. સ્થિતિ ઉર્જા 0 થશે પણ બધી ઉર્જા કેમાં રૂપાંતરણ થશે? ગતિ ઉર્જામાં. મતલબ બિંદુ પી પાસે ગતિ ઉર્જા ઇઝ ઇક્વલ ટુ એના 95% સ્થિતિ ઉર્જા. અરે સર 95% કેમ? એટલે 5% તો હું વપરાઈ ગઈ, ખાલી 95% વિધા MCQ માટે IMP છે. આ ખબર પડી? તો ગતિ ઉર્જા કેટલી થઈ? 1/2 mv² 95% ઓફ MgH. દોડ તમને નહોતો એવું, એટલા માટે બે બાજુ દોડ કેન્સલ થતું હતું. v² / 2 ઇઝ ઇક્વલ ટુ 95% એટલે 95/100 ખાલી વૈધા GH. તો v² બરાબર શું થયા? 95/100 મલ્ટીપ્લાય/2 ઇન્ટુ GH. અને G દેખાય અહીંયા 10 અને H દેખાય અહીંયા 15/10, 1.5 કેન્સલ થયા. હવે આનું કેલ્ક્યુલેશન કરો, પછી કાઢો વર્ગમૂળ. 95 × 15 = 30/100. આનો તમે સોલ્વ કરશો એટલે જવાબ આવશે તારો 5.3 મીટર પ્રતિ સેકન્ડ. આ ખબર પડી? 95% શા માટે લખ્યા? 5% હવાના અવરોધમાં વપરાઈ ગઈ છે એના હિસાબે. અને પછીનો દાખલો એકદમ ઇઝી, કાંઈ છે નહીં, અને એટલું બધું આમ લાંબુ લાંબુ વિચારવા માંડો છો કે ન ખબર હોય. તો હવે જો 300 કિલોગ્રામ દળની એક લારી, કેટલા કિલોગ્રામની છે? 300 કિલોગ્રામની એક લારી 25 કિલોગ્રામનો રેતીનો કોથળો ભરેલો છે. કેટલી રેતી ભરેલી છે? 25 કિલોગ્રામ રેતીનો કોથળો ભરેલ એક ઘર્ષણરહિત રસ્તા પર 27 કિલોમીટર પ્રતિ કલાકની એક ધારી ઝડપે ગતિ કરે છે. કેટલાની ઝડપે ગતિ કરે છે? લારી ગતિ કરે છે 27 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગતિ કરે છે. થોડા સમય પછી રેતી એક કાણામાંથી 0.05 કિલોગ્રામ પ્રતિ સેકન્ડના દરે નીકળીને લારીના તળિયે ઢોળાવા લાગે છે. અહીંયા માનો કે એક હોલ છે અને અહીંથી રેતી ધીમે ધીમે નીચે પડે છે. કેટલાના દરે પડે છે? 0.05 કિલોગ્રામ પ્રતિ સેકન્ડ. પ્રત્યેક સેકન્ડે 0.05 કિલોગ્રામ લારીમાંથી રેતી નીચે પડે છે. રેતીનો સંપૂર્ણ કોથળો ખાલી થઈ જાય ત્યારે લારીની ઝડપ શું થાય? કેટલું વિચારવા માંડો, કાંઈ ખબર પડે શું કરવું? એટલી ને એટલી જ રહીએ. શા માટે?
કારણ કે અહીંયા ઘર્ષણ બળ તો છે નહીં, કોઈ પણ જાતનું બળ લાગતું જ નથી. અચળ ઝડપ તમને કહી દીધી, અચળ ઝડપનો મતલબ શું થઈ ગયો? પ્રવેગ ઝીરો. અને પ્રવેગ ઝીરોનો મતલબ શું થઈ ગયો? બળ ઝીરો. તમે ગમે એટલો વજન એના ઉપર મૂકો, એ 27 સ્પીડે જ જવાની છે. તમે ગમે એટલો વજન એના ઉપર મૂકો કે એનામાંથી વજન ખાલી કરી નાખો, એ 27 સ્પીડે જ જશે, એમાં કોઈ ફેરફાર થશે નહીં. શા માટે? કારણ કે પ્રવેગ ઝીરો છે. કારણ કે એફ બરાબર તમે એમ એ મૂકો, હવે એમ એ તમે પહેલી વખત મૂકો કેટલા કિલોગ્રામની છે? 300 વત્તા 25 કરીને ઝીરો મૂકો તોય ઝીરો આવે, અને ખાલી 300 મૂકો તોય ઝીરો જ આવે. કારણ કે પ્રવેગ તો ઝીરો જ થવાનો છે. દળ 25ને બદલે 10 મૂકો, 5 મૂકો, 15 મૂકો, 500 મૂકો, વોટેવર, કાંઈ ફરક પડે નહીં. કારણ કે અચળ ઝડપે ગતિ કરે મતલબ પ્રવેગ ઝીરો, પ્રવેગ ઝીરો તો બળ ઝીરો. પછી તમે ગમે તેટલું દળ મૂકો આમાં કોઈ ફેરફાર થાય નહીં, કાંઈ વિચારવાનું જ નથી. એનો એ જ જવાબ. ઘણું બધું વિચારીને આવશે એમાં, અને ઓપ્શન એવા એવા ટીક કરીને આવે જેને ખબર ન હોય શું મેં ટીક કર્યું એ, કેમ કર્યું એ ખબર ન હોય. ચલો એના પછીનો. તમને એમ કીધું 0.5 કિલોગ્રામ દળનો એક પદાર્થ, 0.5 કિલોગ્રામ દળનો એક પદાર્થ સીધી રેખામાં વેગ v બરાબર એ x³/2 થી મુસાફરી કરે છે કે જ્યાં એ બરાબર 5 મીટરની -1/2 સેકન્ડ ઇન્વર્સ, એ હોટે વર્ષ આપણે કંઈ લેવા દેવા નથી એની યાર છે. તેના x=0 થી x=2 સ્થાનાંતર આગળ પરિણામી બળ વડે થતું કાર્ય કોને યાદ આવે? લેક્ચર નંબર 1. 3 પ્રકારના કાર્ય પૂછી શકે W માટે. એક્સ ટીના સ્વરૂપમાં હોય, વી ટીના સ્વરૂપમાં હોય, વી એક્સના સ્વરૂપમાં હોય. આ ત્રીજા પ્રકારનું કાર્ય છે. વી બરાબર એક્સના સ્વરૂપમાં હોય તો કાંઈ નહીં કરવાનું, વી બરાબર x=, જે લિમિટ આપેલી હોય એના પરથી યુ ગોતો, એના પરથી જે સમય આપેલો હોય એના પરથી વી ગોતો, અને W=∆ કે વાપરો. યાદ આવ્યું? ત્રીજો પ્રકાર જોવો હોય જોઈ લે પહેલા લેક્ચરનો. ત્રીજો પ્રકાર વી પ્રપોર્શનલ ટુ એક્સ છે, એટલે કે જ્યારે x=0 હોય ત્યારે યુ કેટલા થઈ જશે? 0. જ્યારે x=2 હોય ત્યારે વી કેટલા થઈ જશે? એ દેખાઈને 5 મૂકી દઉં, એક્સ દેખાઈને 2 મૂકી દઉં. આને સોલ્વ નથી કરવું આપણે, એ કરી નાખો. કરવું છે આ 5 ના 5, પેલા 2નો ઘન કરો, 2 2 4 2 8, 8 ની 1/2 વધી ખાલી. 8નો વર્ગમૂળ કાઢો, 2√2 એટલે કે 5 2 10 √2 મીટર પ્રતિ સેકન્ડ. આ ખબર પડી કે ન પડી? ના પડી. પહેલાં 2નો ઘન કીધો, આને તમે આમ લખી શકો ને, 2 ની 3/2 હોય તમે આમ ન લખી શકો, 2 ની 3 વત્તા 2 ની 1/2 આધાર સરખો વચ્ચે સરવાળો ઘાતનો ગુણાકાર, ઘાતનો ગુણાકાર કરો, એ થયું. ખબર પડી? તો 2નો ઘન થઈ ગયો 8, 2નું વર્ગમૂળ થઈ ગયું, એટલે વચ્ચે ટૂંકમાં ગુણાકાર આવ્યો ને, √2. આમની ભૂલ થઈ મારી, 3 × 1/2 છે. તો 2નો ઘન કરો 8, અને 8નું વર્ગમૂળ કાઢો 2√2. ક્લિયર? તો એની સાથે 5ને મલ્ટીપ્લાય કરી દીધા. આ તો તમે બધા હોશિયાર છો. ચાલો હવે કાર્ય ઉર્જા પ્રમેય W=∆K∆K=1/2m v² - u² દર્પણમાં જોયો સંકલન બંકલનને એવું કરેલું છે, આપણે કંઈ જરૂર જ નહીં પડે. 1/2 એમ દેખાય ને દળ છે 0.5, વી સ્ક્વેર દેખાય ને લખી નાખો આનો વર્ગ 10નો વર્ગ 100, 2√2નો વર્ગ 2, અને આનો જવાબ આવ્યો 0. આ 1/2, આ 1/2, 0.5 એટલે આ થઈ ગયા 250 જુલ. જવાબ જોઈ લ્યો એટલો જ આવે. એમાં જોવો જોઈએ કેટલું બધું સંકલન બંકલન ને એવું કીધું, આપણે કંઈ જરૂર પડે જ નહીં. થોડોક કોન્ફિડન્સ રાખવાનો, અને જે કીધું છે બધું સાચું જ કીધું છે. મેથડ યાદ રાખો તો તમારો ટાઈમ બચી જશે. 6.26 કાઢો આજના લેક્ચરનો છેલ્લો દાખલો, પછી નવા લેક્ચરમાં ફરી પાછા મળીશું. હું કહે જો તમને એક આકૃતિ આપી દીધી છે, આમ લાગે 5મા ચેપ્ટરનો હોય એવું લાગે કે નહીં? એમ દળનો બ્લોક છે, અહીંયા પુલી છે, અહીંયા એક સ્પ્રિંગ છે,
क्लियर। हवे अहींया घर्षण घसे, तमने एम कीधुं एम बराबर एक किलोग्राम दळनो ब्लॉक खरबचडा ढाळ पर एक किलोग्रामनो ब्लॉक 100 न्यूटन प्रति मीटर એટલે કે આપ્યો તમને ન્યૂટન પ્રતિ મીટરના સ્પ્રિંગ અચળાંકવાળી સ્પ્રિંગ સાથે જોડેલ છે। સ્પ્રિંગની ખેંચાઈએ પહેલાંની સામાન્ય સ્થિતિમાં બ્લોકને સ્થિર સ્થિતિમાંથી મુક્ત કરવામાં આવે છે। હવે અત્યારે સ્પ્રિંગને બ્લોકને મુક્ત કરવામાં આવે એટલે બ્લોક ચોખ્ખી વચ્ચે ખેંચાશે, નીચે તરફ જશે, બ્લોક નીચે તરફ જશે એટલે ઘર્ષણ બળ વિરુદ્ધ દિશામાં લાગશે। હા કે ના? ઘર્ષણ બળ વિરુદ્ધ દિશામાં લાગશે અને સ્થિર થઈ જાય ત્યારે ડિસ્ટન્સ કેટલું આપશે? 10 સેન્ટીમીટર। હવે મેં 10 સેન્ટીમીટર માનો કે બ્લોક અહીંથી 10 સેન્ટીમીટર નીચે આવે તો સ્પ્રિંગનું 10 સેન્ટીમીટર સંકોચન સોરી એક્સપાન્ડ થાય કે ન થાય? એક મિનિટ, પહેલાં બ્લોક મને પહેલાં સમજાવી દેવા દો તને હું શું કહેવા માગુ છું। માનો કે અત્યારે સ્પ્રિંગ આટલી છે, 1 મિનિટ વ્યવસ્થિત સમજાવી દો, કોઈ ડાઉટ ના આવે એવી રીતે। માનો કે સ્પ્રિંગ અત્યારે નોર્મલ પોઝિશન આટલી છે, એની સાથે એક બ્લોક આટલો લગાવેલો છે અત્યારે। હવે તમે અહીંથી એને મૂકી દો છો, તમે અહીંથી મૂકી દો એટલે ચોખ્ખી વાત છે બ્લોક ખેંચાઈને અહીં જશે, હા કે ના? તો અહીંથી બ્લોકે કેટલું સ્થળાંતર કર્યું હશે? 10 સેન્ટીમીટર। તો ચોખ્ખી વાત છે આ સ્પ્રિંગે ખેંચાઈ હશે, આ નોર્મલ પોઝિશન હતી, એના કરતાં હવે આટલી થઈ તો આ પણ 10 સેન્ટીમીટર હોય કે ના હોય? આ પણ 10 સેન્ટીમીટર હોય કે ના હોય? આ ભેજામાં ગયું। હવે બ્લોકનું વજન પણ mg નીચે તરફ લાગતું હોય, આ ઘટક થઈ જાય mg સાઇન થીટા। હવે આમાં કંઈ કહેવાની જરૂર નથી, આ ઘટક થશે mg કોસ થીટા। અહીંયા હોય લંબ બળ n, તો પરિણામી બળ કેટલું થયું? પરિણામી બળ કેટલું થયું? mg સાઇન થીટા માઇનસ f, ન ખબર પડી, કારણ કે આ બે તો એકબીજાની અસર નાબૂદ કરશે। તો mg સાઇન થીટા માઇનસ fની અસર નીચે પદાર્થ નીચે ગયો કે નહીં? તો f દેખાય ને શું લખી શકો? mg સાઇન થીટા માઇનસ મ્યુ એન, અને મ્યુ એન દેખાય ને શું લખી શકો? mg કોસ થીટા, બેમાંથી mg કોમન કાઢી લ્યો, સાઇન થીટા માઇનસ મ્યુ કોસ થીટા, આ પરિણામી બળ, ક્લિયર? હવે અહીંયા પરિણામી બળ વડે થતું કાર્ય કેના સ્વરૂપે સંગ્રહ પામશે? સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામશે, બોલો હા કે ના? કારણ કે સ્પ્રિંગ ફોર્સ છે, સ્પ્રિંગ ફોર્સ હશે તો સરકશી છે, અને સરકશી બળ વડે થતું કાર્ય સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે। પરિણામી બળ વડે થતું કાર્ય સ્થિતિ ઉર્જા સ્વરૂપે સંગ્રહ પામે, તો w બરાબર ડેલ્ટા કે, w બરાબર ડેલ્ટા કે, હવે સોરી w બરાબર સ્થિતિ ઉર્જા 1/2 kx² 1/2 kx² અને w બરાબર દેખાય અહીંયા f × d, ન ખબર પડી તને, કારણ કે આ પરિણામી બળ અને એનું સ્થાનાંતર x જેટલું થયું ને, તો f દેખાય ને કેટલા મૂકીશ? mg સાઇન થીટા માઇનસ મ્યુ કોસ થીટા × x ઇઝ ઇક્વલ ટુ 1/2 kx² બે બાજુ એક એક એક્સ કેન્સલ થયો, બે આ બાજુ લઈ આવું, 2mg સાઇન થીટા માઇનસ મ્યુ કોસ થીટા બરાબર અહીં શું કીધું ખાલી? કે એક્સ, બધી કિંમત મૂકો, ચાલો 2 ના 2 એમ કેટલા છે? 1 કિલોગ્રામ, જી કેટલા છે? 10, સાઇન 37 3/5 માઇનસ મ્યુ કોસ 37 4/5 કે દેખાય ત્યાં 100 અને એક્સ દેખાય ત્યાં 0.1, ના ખબર પડી, આ 0.1 છે એને હું 1/10 લખી નાખું, તો એકક 0 કેન્સલ થયા અને આ 10 અને આ 10 કેન્સલ થયા, ત્યાં વધ્યા શું? 2, અહીં કેટલા થયા? 2માંથી 1/5 કોમન કાઢ લો, 3 - 4 મ્યુ બરાબર આ બાજુ વધ્યા 1, તો 5/2 ઓલી બાજુ ગયા, 3 - 4 મ્યુ બરાબર 5/2, 5 અહીંયા ગયા 2/2 ગયા, તો 4 મ્યુ બરાબર 3 - 5/2, 5/2 આ બાજુ આવ્યા, 4 મ્યુ ઓલી બાજુ ગયા, તો આ થઈ ગયા 1/2, 3 × 2 = 6 - 5 1/2, તો મ્યુ બરાબર 1/8,
અને 1 ના છેદમાં 8 એટલે 0.125 આ તારો જવાબ મસ્ત દાખલો છે પૂછાઈ શકે એવો કે કેલ્સી ની જરૂર પડી ને તો આવા દાખલા એનસીઆરટી માં બેઠા આવી શકે એટલે હું તમને કહેતો હોય કે તમારી પ્રિપેરેશન જ્યારે બી કરો ત્યારે પહેલા એનસીઆરટી રીડિંગ કરો આખી એમાં હાઈલાઈટર થી પોઈન્ટ કરતા જાઓ ત્યારબાદ એનસીઆરટી ના ઉદાહરણ અને સ્વાધ્યાયના દાખલા વ્યવસ્થિત જોઈ જાઓ ત્યારબાદ મેં તમને એમસીક્યુ ની શીટ મોકલાવી છે એ કરો 33 વર્ષના પેપર સોલ્વ કરો એટલે બધી વસ્તુ આવી ગઈ સમજાય છે તો બસ આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ છીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા ટોપિક સાથે મળશું થેન્ક યુ વેરી મચ હેવ અ નાઇસ ડે